ફૂડીઝ ધ દેવ્યાનીઝ કિચનમાં તમારું સ્વાગત છે। આજે આપણે બનાવીશું એકદમ ક્રિસ્પી ચણાના લોટ અને રવાના પેપર ઢોસા અને સાથે ભાજી। ઢોસા તો તમે બનાવતા જ હશો, પરંતુ આજે હું તમને ઢોસાનું બેટર બનાવતા શીખવીશ। તે માપથી તમારા ઢોસા પેપર એકદમ ક્રિસ્પી ટેસ્ટી રેસ્ટોરન્ટ જેવા જ બનશે અને પેપર આસાનીથી લોઢીમાંથી ઉકળી પણ જશે। જો તમારું પેપર લોઢીમાં ચોંટી જતું હોય તો ખાસ આ વિડીયો જોઈને તમે એકવાર જરૂર બનાવજો, તમારા પેપર એકદમ પરફેક્ટ બનશે। તો ચાલો આપણે એકદમ ટેસ્ટી ક્રિસ્પી ઢોસા પેપર સાથે ભાજી બનાવવાનું શરૂ કરીએ। સૌપ્રથમ આપણે ઢોસા બનાવવા માટેનું બેટર તૈયાર કરીશું। બેટર તૈયાર કરવા માટે સૌપ્રથમ રવો અને ચણાનો લોટ લેવાનો છે। તેમાં આપણે જો રવો મોટો હોય તો તેને મિક્સર જારમાં પીસી લેવાનો છે અને ઝીણો હોય તો પીસવાની કોઈ જરૂર નથી। અહીં આપણે 5 વાટકી રવો અને 1 વાટકી ચણાનો લોટ લેવાનો છે અને ચણાના લોટને આપણે ચાળીને લઈશું। ચણાનો લોટ ચાળીને લેવાથી બેટર એકદમ લમ્સ વગરનું સ્મૂથ બને છે। હવે રવો અને ચણાના લોટને ચમચાની મદદથી સરસ રીતે મિક્સ કરી લઈશું અને હવે તેમાં 1 વાટકી ખાટી છાશ અને 1 વાટકી પાણી નાખી બેટરને થોડું મિક્સ કરીશું અને પછી જરૂર મુજબ પાણી નાખતા જઈ બેટરને આ રીતનું મીડિયમ કન્સિસ્ટન્સીવાળું તૈયાર કરવાનું છે। બેટરમાં જરૂર મુજબનું મીઠું નાખી તેને આપણે આથો લાવવા માટે 2 થી 3 કલાક માટે ઢાંકીને મૂકી દઈશું અને હવે આપણે ભાજી બનાવીશું। ભાજી બનાવવા માટે સૌપ્રથમ આપણે શાકભાજી બાફી લેવાનું છે। તેના માટે એક કુકરમાં આપણે કોબી કાપી લઈશું, સાથે 2 નંગ બટેટાની છાલ કાઢી આ રીતે પીસ કરી લઈશું, સાથે 2 નંગ રીંગણા કાપી લઈશું અને હવે થોડું મીઠું નાખીશું અને 2 ગ્લાસ પાણી નાખીશું અને કુકરનું ઢાંકણ બંધ કરી 3 થી 4 વિસલ કરી લેવાના છે। હવે 3 થી 4 વિસલ થઈ જાય એટલે પ્રેશર કુકરમાંથી તેની જાતે જ પ્રેશર નીકળી જાય એટલે કુકરનું ઢાંકણ ખોલી લઈશું અને હવે આ બફાયેલા શાકને આપણે મેશરની મદદથી મેશ કરી લઈશું। હવે સરસ મેશ થઈ જાય એટલે ભાજી વઘારવા માટે ગેસ પર એક પેન મૂકીશું અને તેમાં 5 થી 6 પાવડા તેલ ગરમ કરવા મૂકીશું અને તેલ ગરમ થાય એટલે તેમાં ચપટી હિંગ ઉમેરીશું અને હવે 1 ચમચો મરચાં લસણની પેસ્ટ ઉમેરીશું અને એકાદ મિનિટ સાંતળી 1 નંગ ઝીણી કાપેલી ડુંગળી ઉમેરીશું અને તેને પણ થોડી સાંતળી લઈશું અને 2 થી 3 નંગ ઝીણા કાપેલા ટામેટાં ઉમેરીશું અને હવે ટામેટાં સરસ સાંતળાઈ જાય ત્યાં સુધી ગેસની મીડિયમ ફ્લેમ ઉપર સાંતળી લઈશું અને હવે 1 આદુનો ટુકડો ખમણીને ઉમેરીશું। હવે 2 થી 3 મિનિટ પછી ટમેટાં સાંતળાઈ જાય એટલે થોડો બાદશાહનો ગરમ મસાલો ઉમેરીશું અને હવે 2 ચમચી લાલ મરચું પાવડર અને 1 ચમચી કાશ્મીરી લાલ મરચું પાવડર ઉમેરીશું અને સાથે અહીં આપણે શાક બાફવામાં મીઠું નાખ્યું હતું એટલે અહીં થોડું મીઠું ઉમેરીશું અને હવે મસાલાને સરસ રીતે મિક્સ કરી લઈશું અને એકાદ મિનિટ સાંતળી મેશરની મદદથી ટમેટાને મેશ કરી લેવાના છે અને ચપટી ખાંડ ઉમેરી મેશ કરેલું શાકભાજી ગ્રેવીમાં ઉમેરી દેવાનું અને ચમચાની મદદથી સરસ રીતે મિક્સ કરી લેવાનું અને 3 થી 4 મિનિટ ચડવા દઈશું। તો આપણી ભાજી રેડી છે તો તેને સાઈડ પર મૂકી દઈશું। હવે 3 થી 4 કલાક પછી આપણું ઢોસા બેટર બનીને તૈયાર છે। તો હવે આપણે ઢોસા પેપર બનાવીશું। તો તેની માટે અહીં મેં લોખંડની 7 કિલોની લોઢી આવે તે લીધી છે અને હવે તેને ગેસ પર ગરમ કરવા મૂકીશું। લોઢી ગરમ થઈ જાય એટલે પાણીવાળા કાપડની મદદથી લોઢીને લૂછી લઈશું અને તૈયાર કરેલા બેટરમાંથી થોડું બેટર વાટકીમાં લઈ આ રીતે લોઢીમાં મૂકી
વાટકીને આ રીતે ગોળ ગોળ ફેરવી બેટર પાથરી દેવાનું અને આ રીતે એકાદ મિનિટ પછી પતરાની મદદથી ઢોસા પરથી ઉપરનું બેટર કાઢી આ રીતે ઘસીને ફરીથી લગાવી દેવાનું. આ પ્રોસેસ કરવાથી ઢોસા એકદમ બહાર જેવા જ ક્રિસ્પી બને છે. આ જે પતરું છે તે હાર્ડવેરની દુકાનેથી તમને આસાનીથી મળી જશે. હવે બેટરને આ રીતે ઘસીને લગાવ્યા પછી તેની કિનારી પર તેલ, ઘી અથવા બટર લગાવવાનું અને હવે ગેસની હાઈ ફ્લેમ પર ચડવા દેવાનું. હવે થોડીવાર પછી પેપર ઉપર ચીઝ ખમણીને ઉમેરી દેવાનું. તમારે સાદું પેપર કરવું હોય તો બટર અથવા તેલ લગાવવાનું અને મીઠું અને મરચું સ્પ્રિંકલ કરવાનું, જેથી પેપર ટેસ્ટી ચટપટું બને છે. અને હવે સેજ બ્રાઉન થાય એટલે આ રીતે પતરાની મદદથી વચ્ચેથી કાપો પાડી અને કિનારીએથી પેપરને આ રીતે ઉખાડી દેવાનું અને આ રીતે કટવાળી સાઈડ પરથી ગોળવાળી આ રીતે કેપ બનાવી લેવાની. તો તમે જોઈ શકતા હશો એકદમ ચટપટું, ટેસ્ટી, ક્રિસ્પી રેસ્ટોરન્ટ જેવું જ ઢોસા પેપર બનીને તૈયાર છે. હવે ડીશમાં સાઈડ પર બનાવેલી ભાજી મૂકીશું અને સાથે ડુંગળીની સ્લાઇસ મૂકીશું અને તેના ઉપર મરચું, મીઠું સ્પ્રિંકલ કરીશું. તો ફ્રેન્ડ્સ, જોતાં જ ખાવાનું મન થઈ જાય તેવા આપણા એકદમ રેસ્ટોરન્ટ સ્ટાઇલ ઢોસા બનીને તૈયાર છે. તો ફ્રેન્ડ્સ, તમારે પેપર બનાવવામાં મુશ્કેલી થતી હોય તો આ રીતે એકવાર જરૂર બનાવજો. અને જો તમને મારી આ રેસીપી પસંદ આવી હોય અને આવી નવી નવી રેસીપી જોવી હોય તો મારી ચેનલને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. થેન્ક્સ ફોર વોચિંગ.